विश्वं दर्पण दृश्यमान नगरे तुल्यं निजान्तर्गतं पश्यन्नात्मनि मायया बहिर्वत् भूतं यथा निद्रया यः साक्षात् कुरुते प्रबोध समये स्वात्मानमेवाद्वयम् तस्मै श्रीगुरुमूर्तये नमः इदं श्रीदक्षिणामूर्तये वागीशायस्य वदने लक्ष्मीर्यस्य च वक्षसि यस्यास्तुदये संविद तं नृसिंहमहं भजे ॐ नमः परहंसास्वादित चरणकमलचिन्मकरन्दाय भक्तजनमानसनिवासाय श्रीरामचन्द्राय विश्वसर्गविसर्गादि नवलक्षणलक्षितं श्रीकृष्णाख्यं परं धाम जगद्धाम नमामि सच्चिदानन्दरूपाय विश्वोत्पत्यादिहेतवे तापत्रयविनाशाय श्रीकृष्णाय वयं नमः यं प्रव्रजन्तमनुपेतमपेतकृत्यं द्वैपायनो विरहकातर आजुहाव पुत्रेति तन्मयतया तरवोभिनेदुः तं सर्वभूतहृदयं मुनिमानतोऽस्मि संसारसागरे मग्नं दीनं मां करुणानिधे कर्ममोहगृहीताङ्गं मामुद्धर भवार्णवात् श्रीमद्भागवताख्योऽयं प्रत्यक्ष कृष्ण एव हि स्वीकृतोऽसि मया नाथ मुक्त्यर्थं भवसागरे मनोरथो मदीयोऽयं सफलः सर्वथा त्वया निर्विघ्नेनैव कर्तव्यः दासोऽहं तव केशव शुकरूपप्रबोधज्ञ सर्वशास्त्रविशारद एतत्कथा प्रकाशेन मदज्ञानम् जन्माद्यस्य यतोऽन्वयादितरतश्चार्थेष्वभिघ्नस्वरात् तेने ब्रह्महृदाय आदिकवये मुह्यन्ति यत्सूरयः तेजो वायुमृदां यथा विनिमयो यत्रत्यसर्गो मृषा धाम्ना स्वेन सदा निरस्तकुहकं सत्यं परं धीमहि। तो मुनिराजाए नवयोनीश्वर ने प्रश्न करो अथ भागवतम प्रीत यद्धर्मो यादुशोमणार हे भगवान हे योगीश्वर कृपा करना अपने भगवान ना भक्तना लक्ष्मण वर्ण लक्ष्मण वर्णन करो यद्धर्मो यादुशोमणार। तो भगवान ने भक्तों ना क्या धर्म है ये क्या है ये स्वभाव क्यों है यथा चर्व यद्ब्रूते ये लिया था थे क्या प्रकार आचरण के व्यवहार करता हुआ इसे ये लिंग ही भगवत प्रिय है ये ब्रूते एक एक बोलते हुआ इसे अने इन्हें मैं केवल लक्षण हुआ इसे जन कहा है ये भगवान ने प्रिय हुआ इसे अभी तो भगवान ना लक्षण वर्णन करो। तो पहला तो भगवान ना अत्रण कक्षा ना भक्तों ने वर्णन करा मावी एष भागवतोत्तमः सर्वभूतेषु यः पश्येत्
भगवत भावात्मनः भूतानि भगवती आत्मनि एष भागवतोत्तमः। तो पहला अन्न योगीश्वर बीजा योगीश्वर हरि ये एम उत्तर अपना प्रारंभ करो कि प्राणी मात्र सर्व पदार्थ में जो भगवत भाव ने दर्शन करे अर्थात भगवान वास्तव में सर्वन आत्मा जगत में जे कहे मूलभूत धर्म तो भगवान ज रहेलो बाहर से गमे तुम स्वरूप होता गर्व में सार तत्व तो स्वयं भगवान है भगवान ने आत्म रूप जाने से अर्थात भगवत भाव आत्मन है जो पोता ने पोत भगवान ने पोता आत्मा रूप जाए कि हूँ भगवान छु भगवान स्वयं मारो आत्मा है भला देह मन बुद्धि वगैरह मारी उपाधि है परंतु मुझे वास्तविक स्वरूप है तो भगवत तत्व है भगवत तत्व स्वरूप विलास कर सर्व आत्मा है भूतानी भगवती आत्मनी। तो आम भगवान ने परमात्मा ने प्राणी मात्र में जुए थे प्राणी मात्र ने परमात्मा में जुए थे अर्थात जो एकमात्र परमात्मा ना आत्म दर्शन करे छे एष भागवतोत्तम हे निमि राजा हे विदेह राजा आ श्री भक्तों में सर्वश्रेष्ठ भक्त छे जेनी दृष्टि में आत्म स्वरूप भगवान थी अन्य कई नहीं आम जो भगवान अद्वितीय दया जाने छे तो भगवान नो मध्यम भक्त के वो छे आई थिंक सो यस चलो जी समझ गए उत्तम भगवान उत्तम भक्त देश है कि जेने दृष्टि में कोई प्रकार नो भेदभाव ज नहीं तो कि भगवान सिवा इन दृष्टि में कोई छे ज नहीं बाहर जी उपाधि ना स्तरे यार बीजो मध्यम कक्षा ना भक्त है जेने बदा भेदभाव देखाय छे भेदभाव नथी एवुं नथी उपाधि ना स्तरे जरूर भेदभाव छे ज उपाधि ना स्तरे कोई पण एक नथी बधी जग्याए विषमता के असमानता छे ज उत्तम भक्त तो ये छे के सर असमानता समानता ना दर्शन करे मध्यम भक्त ये छे के असमानता जीवे छे असमानता ने सत्यता आपे छे एने कारणे छता पण एटले एनो व्यवहार बधाने जुदो तो होय छे ईश्वरे प्रेम भगवान में जेने प्रेम अथवा भक्तिभाव छे तो अधीनेशु मैत्री जे भगवान भक्तो छे प्रत्ये मैत्री धरावे ये प्रकार भाव एना जन्मे भगवान प्रेम जन्मे भगवान भक्तों मैत्री भाव जन्मे एवं कि आप हृदय में क्यों भाव जन्म से आप निर्णय आप भाव ए जाते जन्मत हो कोई संपर्क में आऊँ तरह मार मन में क्यों भाव जन्मे ये तो मारू पोतानु व्यक्तित्व नक्की करतो होय छे हूँ प्रयत्न करूँ कि भाई नारायण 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 वगैरह प्रयत्न करीने मारा मन ने ई जातनी सूचना आपू कि मन तू नारायण दर्शन कर ए बराबर छे एनु नाम छे उपासना पण जे स्वाभाविक रीते थतो होय पेलो उत्तम भक्त तो ए छे कि स्वाभाविक रीते जे कशाना संपर्कमां आवे त्याने भगवत भाव ज जन्मे यार बीजो भक्त ये बधे भगवत भाव ना जन्मे मात्र भगवान में भगवत भाव जन्मे एटले भगवान नो जारे पण ख्याल आवे त्यारे आपो आप मन में मैत प्रेम अथवा भक्तिभाव जन्मे भगवान ना भक्तो में एने भगवत भाव ना जन्मे छता पण भगवान ना भक्तो पण एना में ए प्रकार नो भाव जन्मावे के तरत एनो मैत्री नो भाव जन्मे बालिश ये बालिश लोको छे अपरिपक्व छे अविवेकी जनों से अन्ना में उपेक्षा ये भगवान भक्त न रही उपेक्षा न भाव ने छोड़ो न कृपा इनमें प्रत्ये कृपा करे थे कि चलो आ लोगों ने भगवान भक्त लाभ नहीं मान दो द्विशत सुचे
જે ભગવાન પર દ્વેષ કરનારા છે કે પોતાના પર દ્વેષ કરનારા છે એની ઉપેક્ષા કરે છે, આવી રીતનો ભાવ એનામાં જન્મે છે. એટલે ટૂંકમાં એની ઉન્નતિ કેટલા અંશે થયેલી છે, એના અંતઃકરણની શુદ્ધિ કેટલા અંશે થયેલી છે, ટૂંકમાં આપણા હૃદયની અંદર પણ કયા પ્રકારનો ભાવ જન્મે છે એ પરથી આપણે ક્યાં છે નક્કી થઈ શકે. તો મધ્યમ કક્ષાનો ભક્ત છે જેને બધે ભેદભાવ દેખાય છે, એને કારણે જુદા જુદા પ્રકારના લોકો એનામાં જુદા જુદા પ્રકારનો ભાવ જન્માવે છે. તો ત્રીજો ભક્ત છે એનામાં તો બહુ ઓછી સંવેદનશીલતા છે. આમ જેટલી ઉત્કૃષ્ટ સંવેદનશીલતા હોય એટલો ભગવાન ઉત્કૃષ્ટ ભક્ત. બધે ભગવાનના દર્શન કરવા બહુ અઘરા છે. જ્યાં સુધી આપણને આપણા પોતાના જ ભગવાનના દર્શન ન થતા હોય ત્યાં સુધી બીજે થવા મુશ્કેલ છે. તો જેને પોતાની ઉપાધિમાં કોઈ પ્રકારનો અહંભાવ છે જ નહીં, એને અન્યત્ર પણ ના હોય માટે એને ભગવાનના દર્શન આપોઆપ થાય. પરંતુ જ્યાં સુધી ન બન્યું હોય ત્યાં સુધી એને આ બધો ભેદભાવ દેખાય. એથી પણ ઓછો સંવેદનશીલ. અર્ચાયામેવ હરે પૂજામે શ્રદ્ધયા ઈહતે. ભગવાનને ખુશ કરવા માટે, ભગવાનને પ્રાપ્ત કરવા માટે ભગવાનની અર્ચા અર્થાત જે પ્રતિમા છે વિગ્રહ છે બહુ શ્રદ્ધાપૂર્વક એની અર્ચના, એટલે એનામાં બી ભાવ જન્માવે છે. ભગવાનની જે અર્ચા છે અર્થાત ભગવાનનો જે વિગ્રહ છે કે ભગવાનની જે સ્વરૂપ છે કે મૂર્તિ છે એની શ્રદ્ધાપૂર્વક એ અર્ચના એ સેવા કરે છે. એ વસ્તુ એનામાં કઈ ભાવ જન્માવે છે. એનું કારણ શું છે કે ભગવાનની જે પ્રતિમા હોય કે મૂર્તિ હોય કે વિગ્રહ હોય એ તો હંમેશા આપણને એક સ્મિત આપતો જ હોય. ત્યાં ક્યારેય પણ આપણા મનમાં રાગ, એ ત્યાં રાગ દ્વેષ ના જન્મે. એટલે ઉત્તમ ભક્ત છે એને ક્યાંય રાગ દ્વેષ જન્મતા જ નથી. મધ્યમ ભક્ત છે એને જન્મે છે, માટે પેલા દ્વેષ કરનારો છે એવી એને નોંધ લેવાય છે. આ તો બાલિશ છે એવી નોંધ લેવાય છે. આ ભગવાનનો ભક્ત છે ભગવાન એવી નોંધ લેવાય છે, અને આ ભગવાન એવી નોંધ લેવાય છે. ત્રીજા જે કનિષ્ઠ પ્રકારનો ભક્ત છે એનામાં તો કોઈ જગ્યાએ ભગવદભાવ જન્મતો જ નથી. ક્યાંય જન્મે તો એની પેલી મૂર્તિમાં જેની એ પૂજા કરતો હોય ત્યાં કંઈક ભાવ જન્મે. શ્રદ્ધયા ઈહતે, તો ભગવાનની જે મૂર્તિ છે એની આરાધના કે પૂજા કે સેવા તો એ શ્રદ્ધાપૂર્વક કરે છે. નતત ભક્તેષુ, ભગવાનના ભક્તો વિશેનો કોઈ ભાવ જન્મતો નથી. નથી અન્યેષુ, અને તો પછી ભગવાનના ભક્તના હોય એમના હોય તો ન જ જન્મે. સભક્ત પ્રાકૃત સ્મૃત. આ પ્રાકૃત ભક્ત છે અર્થાત એ આ ત્રણમાં કનિષ્ઠ પ્રકારનો ભક્ત છે. એટલું કહેવામાં આવ્યું પ્રાકૃત ભક્ત, પ્રારબ્ધ ભક્ત, જેની ભક્તનો પ્રારંભ થયો છે. ભગવાનનો ભક્ત છે કારણ કે કશીક વસ્તુ તો એનામાં ભગવદભાવ જન્માવે છે. ભગવાનના સ્વરૂપને જોઈને ભગવદભાવ જન્મે છે. અંતેથી એટલે હું છે જરૂર ભગવાનનો ભક્ત છે. એ સિદ્ધ સ્વામી કહે છે કે એની ભક્તિનો પ્રારંભ થયો છે અને ક્રમે ક્રમે પછી મધ્યમ કક્ષાનો ભક્ત બનશે અને છેવટે ઉત્તમ ભક્ષ બનશે, બનશે ભવિષ્યમાં. એ સાંખી પ્રાપ્ય સ્થાન યોગે બી ગમ્ય છે. તો કે સાંખી અર્થાત સંન્યાસીઓ કે જ્ઞાનનિષ્ઠ મહાત્મા વડે જે સ્થાન કે મોક્ષ પ્રાપ્ત થાય એ પેલા યોગીને પ્રાપ્ત થશે. આજે આવતીકાલે આર્તઃ જિજ્ઞાસુ અર્થાર્થી જ્ઞાની છે ભરતર્ષભ. આમ એટલે ભક્તિનો પ્રારંભ થઈ ગયો છે જે ભગવાનની પ્રતિમાની શ્રદ્ધાપૂર્વક અર્ચના કે પૂજા કરે છે, સેવા કરે છે, એ ભગવાનનો અત્યંત પ્રારંભિક ભક્ત છે. એને અધમ કે કનિષ્ઠ એવા શબ્દ ન વાપરે, ભગવાનનો પ્રારંભિક ભક્ત છે. ભગવાનનો મધ્યમ ભક્ત છે, ભગવાનનો ઉત્તમ ભક્ત છે. આ પ્રકારે ભગવાનના આવા ત્રણ પ્રકારના ભક્તોનું લક્ષણ કર્યું. બસ હવે બીજું બધું મધ્યમ છોડીને માત્ર ભગવાનના શ્રેષ્ઠ ભક્તોનું જ વર્ણન કરે છે.
48મો શ્લોક બાકી છે ને, જીતો માનજો થઈ ગયો 48મો થઈ ગયો. હા, ગૃહીત્વાપિ ઇન્દ્રિયૈ અર્થાન યોનિદ્વેષ્ટન પશ્યતિ વિષ્ણોઃ માવિદં પશ્યન્ સવૈ ભાગવતોત્તમઃ. તો ઇન્દ્રિયૈ અર્થાન ગૃહીત્વાપિ, હવે ઉત્તમ ભક્તના લક્ષણોનું વર્ણન કરે છે. તો મહાત્માઓ સમજાવે કે જો આ શ્લોકથી 48મા શ્લોકથી માંડીને 52મા શ્લોક સુધી, એટલે કે આ 5 શ્લોકોમાં ભગવાનના જે નિર્ગુણ કે નિરાકાર પરમાત્મા અનિષ્ઠ છે એમાં ભક્તનું વર્ણન છે. છેલ્લા 3 શ્લોકોની અંદર ભગવાનના જે સાકાર કે સગુણ રૂપમાં ભક્ત છે એનું વર્ણન છે. આજે વર્ણન આપણે જોઈએ છે એ ભગવદ્ ગીતાના વર્ણન જેવું જ છે. બધું દુઃખેશુ અનુદ્વિગ્ન મનાહા સુખેશુ વિગત સ્પૃહા વગેરે જે સ્થિર પ્રજ્ઞનું વર્ણન કરવામાં આવ્યું ભગવદ્ ગીતામાં, એવા જ પ્રકારનું વર્ણન આપણને 5 શ્લોકોમાં પ્રાપ્ત થાય છે. અને એથી આજે ભક્ત છે કેવો છે, નિર્ગુણ પરમાત્મા નિષ્ઠ છે. ગૃહિત્વાપે ઇન્દ્રિયૈ અર્થાન, ઇન્દ્રિયૈ અર્થાન ગૃહિત્વાપે, આ ભગવાન ભક્ત છે જે પોતાની જ્ઞાનેન્દ્રિયોથી જગતના પદાર્થોનું ગ્રહણ કરે છે, અર્થાત જ્ઞાનેન્દ્રિયો દ્વારા એને આ જગતના પદાર્થોનું જ્ઞાન થાય છે. ક્યારેક ક્યારેક એવા પ્રકારનો ભ્રમ સેવામાં આવતો હોય છે કે ભગવાન ભક્તો તો બસ કે એમની દુનિયામાં જોવા તો ગાળા જેવા જોઈએ, ટૂંકમાં એમને દુનિયાનું વ્યવહારનું કશું ભાન હોય જ નહીં, કશું દેખાય જ નહીં, એમને બધું ભગવાન દેખાતા, બધી વસ્તુ જાણે કે ઓગળી ગઈ ને તેથી કશું એને આ જગત તો દેખાતું જ નથી. તો કે એવું નથી છે, કહે છે કે ઇન્દ્રિયૈ અર્થાન ગૃહીત્વા અપિ. હોય બધું પારખી શકતા પણ હો, આ લાલ છે, પીળું છે, ફલાણું છે, આ મધુર છે, તીખું છે, ખાટું છે, આ સ્વાદિષ્ટ છે, આ ઓછું વધતું વગેરે વગેરે. એટલે એમનું માનવું કે આપણને ભગવાનની, ભગવાન પ્રત્યે ભક્તિ જન્મે કે ભગવાનની ભક્તિ પ્રાપ્ત થાય એટલે વ્યવહાર ચાલી જાય એવું નથી આવતો. કે ભગવાનનો ભક્ત વ્યવહાર કરવા માટે નકામો બની જાય, અયોગ્ય બની, એવું પણ નથી આવતું. એના માટેનો કોઈ નિયમ નથી. અયોગ્ય બની પણ જાય તો એ કશું નહીં, એને એની ચિંતા નથી પછી કહેશે એ પ્રમાણે. પરંતુ આ ભગવાનનો ભક્ત, કારણ કે ભગવાન એ આચરણ કેવું કરે છે, એટલે જ્યારે રાગ દ્વેષ વિયુક્ત ઇસ્તુ વિષયાન ઇન્દ્રિયૈ ચરણ, એટલે એને ઇન્દ્રિયોના વિષયો પ્રત્યે કોઈ પ્રકારના રાગ દ્વેષ હોતા નથી. યોને દ્વેષ્ટિ ન હૃષ્યતે, આમ દ્વેષ ક્યારે જન્મે, આપણને કોઈ પ્રતિકૂળ વસ્તુ પ્રાપ્ત થાય ત્યારે દ્વેષ જન્મે, અનુકૂળ પ્રાપ્ત થાય ત્યારે હર્ષ જન્મે. આ સ્વાભાવિક પ્રત્યાઘાતો છે ને, પ્રતિભાવ છે. યો ન હૃષ્યતે ન દ્વેષ્ટિ, જેનામાં હર્ષ પણ નથી અને દ્વેષ પણ નથી. એનો થયો છે જે એક વસ્તુ છે કે એકવાર આપણા મનમાં આ અનુકૂળ છે આ પ્રતિકૂળ છે એ પ્રકારનો નિર્ણય જન્મે એકવાર મનમાં, તો પછી હર્ષ અને દ્વેષ આપોઆપ જ જન્મવાના. એટલે હર્ષ અને દ્વેષ આપણે પ્રયત્નથી જન્માવતા નથી, આપણો હર્ષ આપોઆપ જ જન્મતો હોય છે, દ્વેષ આપોઆપ જ જન્મતો હોય છે. પણ હર્ષ કે દ્વેષ ક્યારે જન્મતો હોય છે, આપણા મનમાં જેની જેના સંપર્કમાં આપણે આવ્યા એના પ્રત્યે હર્ષ કે દ્વેષ કેવી રીતે જન્મે, જેના સંપર્કમાં આવ્યા એ વ્યક્તિ હોય કે વિષય હોય એના વિશે આપણા મનમાં એવું નિર્ણય જન્મે કે અનુકૂળ છે, તો આપોઆપ જ એની સાથેના સંપર્કથી હર્ષ જન્મે. એમાં આપણે પ્રયત્ન ના કરવો પડે, અનુકૂળ એ પ્રકાર નિશ્ચય થયો તરત હર્ષ જન્મે, આ પ્રતિકૂળ જ એવું નિશ્ચય થયો તરત દ્વેષ જન્મે જ.
આમ આપણું મન જ્યાં સુધી વસ્તુ પર છાપ લગાવ્યા કરતો, અનુકૂળ પ્રતિકૂળ પર છાપ લગાવ્યા કરતો હોય, ત્યાં સુધી હર્ષ અને દ્વેષ જન્મવાના છે. અનુકૂળ પ્રતિકૂળ છાપ તો હોય જ ને સ્વામીજી, બધી વસ્તુ કે અનુકૂળ ઓછી હોય, કેટલીક પ્રતિકૂળ પણ. હા, તો અનુકૂળ વસ્તુ આપણે ક્યારે કહીએ? જે આપણે સંતોષ આપે, જે આપણા અહંકારને સંતોષ આપે, જે આપણી જરૂરિયાતને સંતોષે. આપણી ભિન્ન ભિન્ન પ્રકારની જરૂરિયાતો હોય, ઇન્દ્રિયના સ્તરની જરૂરિયાતો હોય, પ્રાણના સ્તરની જરૂરિયાતો હોય, લાગણીના સ્તરની જરૂરિયાતો હોય, અહંકારના સ્તરની જરૂરિયાતો હોય, આ બધી જરૂરિયાતો હોય. જે કોઈ વ્યક્તિ કે વસ્તુ આપણી આ જરૂરિયાતોને સંતોષે એવું આપણને લાગે, એના પ્રત્યે આપણને અનુકૂળતા કે આસક્તિનો કે લગાવ ગમવાનો જન્મવાનો છે. એટલે જ્યાં સુધી મારામાં જરૂરિયાત છે ત્યાં સુધી આપોઆપ જ આ જગતના બે પ્રકારના વિભાગો કરવાનો જ, અનુકૂળ અને પ્રતિકૂળ. હા, ત્રીજું પણ હોય જેના પ્રત્યે અનુકૂળ પ્રતિકૂળ ઉપેક્ષા, કે ભાઈ આ તો અનુકૂળ નથી અને પ્રતિકૂળ નથી. સામાન્ય રીતે દરેક દરેક જરૂરિયાતવાળો માણસ કોઈના સંપર્કમાં આવે એટલે એના મનમાંથી અપ્રતિભાવ જન્મવાનો, અનુકૂળ પ્રતિકૂળ. દુકાનદાર આપણે હોઈએ એટલે ગ્રાહકની જરૂરિયાત વાળો તો ખરા જ ને, એટલે આમ રસ્તે જતા આવો તો એને જોતા જોવા કરીએ આપણે કે આ કેવો છે, આ ગ્રાહક બન્યો, આ ખરીદે એવો છે કે નહીં. તરત એને જોઈને અનુકૂળ ભાવ જન્મે, આપણે એને આવકારીએ. અને બીજો દુકાનમાં પ્રવેશ કરતો એને લાગે આ કશું ખરીદવા નહીં, તો આપણે તો એને આવકારીએ, દુકાનમાં તો એને આવકારીએ. આમ જરૂરિયાત વાળો હોઉં, ડોક્ટર મારી દુકાન લઈને બેઠો, દવાખાન લઈને બેઠો એટલે જનરલ પાય, એટલે ભાઈ તરત આપો થવાનું જ કે આ પેશન્ટ અનુકૂળ, કોઈ એને દર્દી સારો લાગે, કે દર્દી હોય તો એની પાસે આવે ને. આ અનુકૂળ, આ પ્રતિકૂળ. એટલે દરેક દરેક માણસ પોતાની જરૂરિયાત પ્રમાણે અનુકૂળ પ્રતિકૂળ એ પ્રકારનો વિભાગ કરી જ દેતો હોય છે. એને કારણે હર્ષ અને દ્વેષ નામના પ્રત્યાઘાતો આપોઆપ જ જન્મતા હોય છે. તો ભગવાનના ભક્તમાં યોન દ્વેષ્ટિ ન હૃષ્યતિ, એનામાં દ્વેષ કે હર્ષ એવો પ્રત્યાઘાત જન્મતો નથી. એમ ના કહ્યું કે એ હર્ષ, કોઈએ હર્ષ અને દ્વેષ નથી કરતો હતો, ભલે એમ લખ્યું કે ન દ્વેષ્ટિ ન હૃષ્યતિ, એ દ્વેષ કરતો નથી કે હર્ષ કરતો નથી. કોઈએ ખરેખર દ્વેષ કે હર્ષ ના કરતા છે જ નહીં. આપણે કે ચાહીને દ્વેષ કરતા હોય એવું નથી હોતું, ચાહીને આપણા હર્ષ એની જાતે જન્મતા હોય છે. આપણા મનમાં જેવું મૂલ્યાંકન થયું કે અનુકૂળ છે પ્રતિકૂળ છે, કે તરત જ હર્ષ કે દ્વેષના પ્રત્યાઘાતો સ્વયં જન્મવાના. આ ભક્તના હૃદયમાં હર્ષ કે દ્વેષ નામનો પ્રત્યાઘાત જન્મતો જ નથી. એવું કેમ થતું હશે? કારણ કે એના મનમાં અનુકૂળ કે પ્રતિકૂળ એ પ્રકારનો ભાવ કે પ્રકારની છાપ જન્મતી જ નથી. એવું કેમ છે? કારણ કે એને કોઈ પ્રકારની જરૂરિયાત જ નથી. હવે આપણે એમને સ્ટોરમાં, ઘણા લોકોને સ્ટોરમાં જવાનો, દુકાનોમાં ફરવાનો શોખ હોય છે, એમ જ જાય, એવું ખરીદવા માટે એમ જ જાય, એ ખરીદવાનું જાય, જોઈએ બધું કેવું છે શું છે. જેની કોઈ જરૂરિયાત જ નથી એને આ સારું ખરાબ એવું જન્મવાનું નથી. મારા જેવા શાકની ધારી પર પસાર થાય તો કશું, જે શાક લેવું છે એને માટે બરોબર છે કે આ શાક સારું છે નથી સારું વગેરે વગેરે. જેની જરૂરિયાત જ નથી એનામાં આ સારું છે ખરાબ છે એ પ્રકારની, એ પ્રકારનું મૂલ્યાંકન કે પ્રકારની છાપ જન્મવાની જ નથી. અને તેથી જે બધા પ્રકારની જરૂરિયાતથી મુક્ત છે એનામાં જ અનુકૂળ પ્રતિકૂળ કે સારું ખરાબ એ પ્રકારની છાપ ન જન્મે, એનામાં જ હર્ષ કે દ્વેષ નામના પ્રત્યાઘાત ન જન્મે. અંદરથી જે પૂર્ણ છે, આફુર્ય માણમ આચાર્ય જેવી રીતે સમુદ્ર પૂર્ણ, એવી રીતે ભગવાન ભક્ત પૂર્ણ છે.
કેમ? કારણ કે એટલે પહેલા શ્લોકમાં કોઈ એનું જ આ બધું વિવરણ છે. સર્વભૂતેષુ યઃ પશ્યેત ભગવદ્ ભાવમાત્મનઃ, જેને આત્મા આત્મ સ્વરૂપ ભગવાનના દર્શન બધે થતા હોય. ભૂતાની ભગવતી આત્મની, જેને બધા ભગવાન જ દેખાય, કોઈ ભગવાનને જો દેખાય ને દુષ્ટ હોય તો પણ, એ બાલિશ હોય કે દ્વેષ કરનારો હોય, જે હોય તે, એને ક્યારે ભગવાન જુદો દેખાય જ નહીં ને. ગમે તેવું ઘરેણું હોય પણ એને સોનાથી જુદું દેખાય જ નહીં. પેલું ઘાટકોટ વગરનું હોય કે ઘાટ વાળું હોય, અંતિમ રીતે જેને ભગવાનની દ્રષ્ટિ આવે છે, ટૂંકમાં જે સાર તત્વ જોઈએ, એની કશી વસ્તુ ભગવાનને જુદું દેખાતી જ નથી. આમ દરેક વસ્તુ સાધના સંપર્કમાં ભગવત ભાવ જ જન્મતો હોય. અને અપી શબ્દાત વાસુદેવા વિષ્ટચિત્ત વિષયાન અગૃહણન અપી. પણ ધારો કે વિષયોનું ગ્રહણ ના કરતો હોય, ટૂંકમાં વ્યવહાર ના કરતો હોય, પોતાની સાધે હોય ત્યારે પણ શું, ત્યારે ભગવાન વાસુદેવમાં જેનું ચિત્ત છે. આમ પોતે પણ વાસુદેવ છે, અન્ય સર્વ વાસુદેવ છે. વાસુદેવ સર્વમિતિ અહમ હરિ સ્વયમિદં જનાર્દન, હું હરિ છું, આ સર્વ જનાર્દન છે. એટલે પહેલા શ્લોક પહેલો, એટલે કે આ વર્ણનનો પહેલો શ્લોક જે છે એનું આ બધું વિવરણ છે. આ રીતે જ્યાં ભગવદ્ ભાવ છે અને હૃદયમાં કોઈ પ્રકારની જરૂરિયાત હોય જ નહીં, જેને ભગવાનને પ્રાપ્ત કર્યા, અને ભગવાનને પ્રાપ્ત કર્યા ક્યારે કહેવાય? મુખ્ય અર્થમાં, જ્યારે જેની દ્રષ્ટિએ ભગવાન સિવાય કશું છે જ નહીં, એવું કશું જ નથી જે એને ભગવદ્ ભાવથી ચલાયમાન કરે. પેલો મધ્યમ ભક્ત છે તો ચલાયમાન થઈ જાય, એને કોઈ દ્વેષ કરનારું બાલિશ દેખાય એટલે ભગવદ્ ભાવ ચલાયમાન થઈ જાય. ઉત્તમ ભક્ત એવો છે જેનો ક્યારે ભગવદ્ ચલાયમાન થતો જ નથી, કોઈ વસ્તુ એનામાં ભગવદ્ ભાવ સિવાય બીજું કઈ એનામાં એવી પ્રકારનો પ્રતિભાવ જન્માવતો જ નથી. તેથી એને ક્યાં હર્ષ ને દ્વેષ હોય? એટલા માટે ભગવાન હર્ષ પણ ના હોય, દ્વેષ પણ ના હોય, રાગ પણ ના હોય, દ્વેષ જન્મે જ નહીં. ગૃહિત્વાપી ઇન્દ્રિય અર્થાન, આ જગતના વિષયોમાં પણ એ તો, એટલે કહે છે ને વિષ્ણુ હો માયા. તો ચાલો, આ નામ રૂપાત્મા જગત ભગવાન તો બધે છે જ, માયા કોને કહેવાય? ભગવાન જ બધો વેશ લઈને આવેલો છે. જે કોઈ હોય માત્ર ભગવાનનો જ વેશ છે. ઇન્દ્રિયોથી જગતના વિષયોને ગ્રહણ કરે એટલે બધાને ગ્રહણ કરે. ભગવાન હોય, ભક્ત હોય, બાલિશ હોય, દ્વેષ કરનાર, બધાને જોતો તો હશે જ ને. કેમ નારદ વગેરે મુનિ બધા ન જુએ કે આ રાક્ષસ છે, આ રાવણ છે, આ કુંભ, બધાને ખબર પડે? બધા યથાયોગ્ય વ્યવહાર કરતા હોય ને, છતાં રાવણ કુંભકર્ણ હોય પણ ભગવદ્ ભાવ તો રહીત તો નથી એની દ્રષ્ટિમાં. પણ રાવણ કુંભકર્ણ છે એ તો વિષ્ણુ માયા, આ ભગવાનની માયા છે, ભગવાનનો ખેલ છે કે જ્યાં જ્યાં દુરુપણે લીધેલા છે. ભગવાનના ભક્તનો કોઈ આગ્રહ નથી કે ભગવાન અમુક જ રૂપમાં આવવો જોઈએ. આપણે આપણા પ્રિય અભિનેતાને જાણતા જ ગમે તે રૂપમાં ઓળખી વાળીએ. અંતે ભગવાનના શ્રેષ્ઠ ભક્ત ભગવાન કોઈ પણ રૂપમાં આવે ઓળખી જ પાડે. વિષ્ણુ ભવિષ્ણુ માયા મિલમ પશ્યન, આ નામ રૂપાત છે ને, ભગવાન નામ રૂપ ધારણ કરેલા છે, એ ભગવાનની માયા છે. પોતાની માયાથી પરમાત્માએ ભગવાને આ જાત જાતના નામ રૂપ ધારણ કર્યા છે. એ જ ઈશ્વર છે, એ જ ભક્ત છે, એ જ બાલિશ છે, એ જ દ્વેષ કરનારો છે, એ જ રામ છે, એ જ રાવણ છે. આ ભગવાનની માયા છે. કારણ કે એક માત્ર ભગવાન જ જો હોય તો પછી અનેકતા છે ને કેમ સમજવી? શું અનેકતા ભગવાન કદાચ જુદી તક નહીં? એક જ ભગવાન, એની માયાથી પુરુરૂપ હયતે ઇન્દ્ર, માયા ભી પુરુરૂપ હયતે. એક જ પરમાત્મા પોતાની માયાથી અનેક રૂપમાં ભાસી રહ્યો છે.
એટલે ક્યારે પણ એનો એ પોતાના ભગવત ભાવથી વિચલિત થતો જ નથી. કેટલી નિષ્ઠા છે, કોઈ વસ્તુ એને ભગવત ભાવમાંથી ચરાયમાન કરતી જ નથી. ગમે તે રૂપમાં આવે, જેમાં હોય રૂપમાં આવે, ભગવાન હું તને ઓળખી પાડું. તું અસ્થિભાવ ક્યાં છુપાવવાનો છે? ગમે તે રૂપમાં આવે એ સચ્ચિદાનંદ ક્યાં છુપાવવાનો છે? એને તો આત્મા સિવાય બીજો કોઈ ભાવ જન્મતો જ નથી. ભગવત ભાવમાં કેવું છે? ભગવત ભાવ આત્મને ભગવાનને આત્મા કદાચ જુદો જોતો હોય ને તો થોડી મુશ્કેલી થાય, પણ ભગવાનને આત્મા ત્યાં જોયે છે. માટે આત્મભાવ સિવાય બીજું કઈ જન્મતું જ નથી. વિષ્ણુ હો માયામ ઇદમ પશ્યન્, આ સદ ભગવાનની માયા છે. માયાથી જે ભગવાન જાતે દુરૂપ ધારણ કરીને આપણી સમક્ષ રહેલો છે. સવૈ ભાગવતોત્તમ, એ વિષ્ણુ એટલે ભાગવતોત્તમ એ શ્રેષ્ઠ ભક્ત છે. એટલે વિષ્ણુ હો માયામ પશ્યન્, ન દ્વેષ્ટિ ન હૃષ્યતિ સવૈ ભાગવતોત્તમ. એ ટૂંકમાં ઇન્દ્રિયોથી વિષયો નથી જોતો, ભગવાનની માયા જોવે છે. વિષયોને જોવે ખરો, પણ વિષયો સાથે સાથે આ ભગવાનની માયા છે એ પણ સરત એનામાં રજિસ્ટર થાય, એ નોંધ લેવાય. કઈ વસ્તુ એના મન પર કઈ છાપ પડે છે? વિષયો તો ખરા, જોવા જોઈએ કેવા છે? ભગવાનની માયા છે, આ રૂપમાં ભગવાન છે. એટલે તેથી ઇન્દ્રિયો દ્વારા બધા નાના રૂપને જુએ, પોતાના મનમાં કોણ જુએ? ભગવાનને જુએ, એ ભગવાનની માયાને જુએ, ભગવાનની અભિવ્યક્તિને જુએ, ભગવાનના ખેલને જુએ. એતામ વિભૂતિમ યોગમ છે મમ યો વૈત્ય તત્વતઃ સો વિકંપેન યોગેન યુજ્યતે નાત્ર સંશય. ભગવાન એટલે એ કહે છે કે ભાઈ વિષયન અગ્રણન, વિષયો ગ્રહણ ના કરતો હોય ત્યારે યોગ અર્થાત ભગવાનમાં જોડાયેલો છે. વિષયો ગ્રહણ કરતો હોય ત્યારે આ ભગવાનની વિભૂતિ છે. અને આ રીતે ક્યારે પણ અંદર કે બહાર ક્યારે પણ એ ભગવાનથી વિમુખ છે જ નહીં. તેથી એનામાં ભગવત ભાવ સિવાય કે જન્મતું જ નથી, કે આ દ્વેષ હર્ષનો પ્રશ્ન જ નથી. સવૈ ભાગવતોત્તમ એ શ્રેષ્ઠ ભાગવત છે. પછી આગળ વર્ણન કરે છે, ઓગણપચાસમાં શ્લોકમાં કહે છે, દેહે ઇન્દ્રિય પ્રાણ મનો ધિયામ્યહ. જન્માપેક્ષુદ્ભયતરશકૃચ્છૈઃસંસારધર્મૈરવિમુહ્યમાનઃ સ્મૃત્યા હરેર્ભાગવત પ્રધાનઃ. તો પછી ભાગવત પ્રધાન, અવિમુખ્યમાન વળી પાછું કહ્યું, અગત્યની વસ્તુ કહી છે અવિમુખ્યમાન, જે ક્યારે મોહિત થતો નથી, છેતરાતો નથી. બસ માયા તો છેતરે જ બધાને, પણ એ છેતરાતો નથી. વિષ્ણુ માયા, આ વિષ્ણુની માયા છે. એટલા માટે માયામાં વિષ્ણુ દર્શન કરતો હોય છે, વિષ્ણુની માયા છે. અહીં પણ મહત્વ સંસાધર્મ અવિમુખ્યમાન, તો સ્મૃત્યા હરેહે, બે વસ્તુ છે, હરેહે સ્મૃત્યા, નિરંતરમ યહ નિરંતરમ હરેહે સ્મૃત્યા, જે નિરંતર ભગવાનના સ્મરણને કારણે દેહેન્દ્રિય પ્રાણ મનોધ્યામ સંસાર ધર્મ અવિમુખ્યમાન. તો દેહ છે, ઇન્દ્રિય છે, પ્રાણ છે, મન છે,
આપણે આ ઉપાધિ છે ને, દેહ છે, ઇન્દ્રિયો છે, પ્રાણ છે, અમારા અંતઃકરણ છે, એ બધા આ બધામાં સંસાર ધર્મ આમાં રહેલા છે. બધા સંસાર ધર્મ ઉપાધિમાં રહેલા છે. ભાઈ સંસારના કયા ધર્મ છે? જન્માપેક્ષિત ભય તરસે કૃત છે. જન્મ અપ્યય, આ જન્મ અપ્યય એ કોના ધર્મ? જન્મ ને અપ્યય, જન્મ એટલે જન્મવું, અપ્યય મૃત્યુ, આ કોના ધર્મ છે? દેહના ધર્મ. એટલે પછી અહીંયા સંખ્યા સામે આવી પાછી, દેહ, ઇન્દ્રિય, પ્રાણ અને મન, આ ચાર ઉપાધિના સ્તર છે. એને કયા કયા ધર્મ જોઈએ? યથાક્રમ આ જન્મ અપ્યય જે છે એ દેહના ધર્મ છે, અક્ષુદ્ધ છે એ પ્રાણના ધર્મ છે, આ ભય છે એ મનનો ધર્મ છે, આ તર્ષ છે એ ધીનો ધર્મ છે, આ કૃચ્છ છે ઇન્દ્રિયનો ધર્મ. ક્રમ બરોબર નથી, પણ સંખ્યાનું સામાન્ય, પણ ક્રમ જુદો છે. એટલે જો દેહ, ઇન્દ્રિય, પ્રાણ, મન અને બુદ્ધિ, હા, દેહ, ઇન્દ્રિય, પ્રાણ, મન અને બુદ્ધિ આપણી ઉપાધિના પાંચ સ્તર છે. બધા સંસારના ધર્મો આ ઉપાધિના સ્તરે રહેલા છે. તો દેહનો કયો ધર્મ છે? કહેવામાં આવ્યું કે ભાઈ જન્મ અપ્યય. તો દેહાદિનામ ધર્માન દેહસ્ય જન્માપ્ય ઉત્પત્તિ વિનાશો, જન્મવું મરવું આ દેહના ધર્મ છે, આ સંસાર ધર્મ છે, આ જન્મ મૃત્યુ સંસારનો ધર્મ છે. પ્રાણનો કયો ધર્મ છે? ક્ષુત, ક્ષુત અંદર આવ્યું છે, જન્માપ્ય ક્ષુત, ક્ષુધા પીપાસાય ઉપલક્ષણમ, આમ ભૂખ તરસ છે એ પ્રાણના ધર્મ છે. પછી મનસ, મનનો ધર્મ કયો? તો કે ભય અંદર આવ્યો, અંદર છુપાયેલા છે સંધિની અંદર, ક્ષુદ ભય, ક્ષુદ પછી ભય, આ ભય જે છે એ મનનો ધર્મ છે. એ ભય કામ, ક્રોધ, લોમોહ, સુખ, દુઃખાદિના ઉપલક્ષણમ, મનમાં ભય જન્મે, ક્યારેક ઈચ્છા જન્મે, કામ જન્મે, ક્રોધ જન્મે, લોભ જન્મે, મોહ જન્મે, સુખ જન્મે, દુઃખ જન્મે, આ બધા કોના ધર્મ છે? મનના ધર્મ છે. તર્ષ એટલે તૃષ્ણા, આ કોણ? બુદ્ધિનો ધર્મ છે. કૃચ્છ એટલે શ્રમ, ઇન્દ્રિયાણામ, હાથ પગે આપણને હાથમાં પગમાં થાકી ગયા, સાત પડી થાકી ગયા, પગ દુખતા હોય, હાથ દુખતા હોય, બોલી બોલીને પણ આપણા પેલા બધા સ્નાયુઓ પણ થાકી જતા હોય, આમ થાક કોનો ધર્મ છે? ઇન્દ્રિયોનો ધર્મ છે. તો જો જન્મ મૃત્યુ દેહના ધર્મ, ભૂખ અને તરસ પ્રાણના ધર્મ, આ ભય કામ ક્રોધ વગેરે મનના ધર્મ, તૃષ્ણા એ બુદ્ધિનો ધર્મ, તૃષ્ણા એટલે લોભ પણ કહી શકાય, એ બુદ્ધિનો ધર્મ છે, અને આ ઇન્દ્રિયનો ધર્મ છે શ્રમ. આ બધા ધર્મો છે, આ ઉપાધિના ધર્મો છે. તો હોય સંસાર ધર્મ અવિમુખ્યમાન. તો જયારે જો આપણામાં ઉપાધિ અહમ ભાવ હોય ત્યારે આપોઆપ આ ધર્મ આપણા ધર્મ બની જાય. દેહને હું માનતો હોઉં તો જન્મ મૃત્યુ મારા બની જાય તો હું સંસારી બની જાઉં. ખરેખર આ બધા ધર્મો તો આ ઉપાધિના છે. અવિવેકી મનુષ્યને ઉપાધિમાં અહમ ભાવવાના કારણે દેહના ધર્મને પોતાના ધર્મ માને તો મારો જન્મ, મારો મૃત્યુ આ પ્રકારે એ સંસારી બની ગયો. પ્રાણ અહમ ભાવ તો હું ભૂખ્યો છું, હું તરસ્યો છું, આ અભિમાન આને કહેવાય હું સંસારી છું. મારો જન્મ થયો, મારું મૃત્યુ થશે, આ પ્રકારના ખ્યાલને કહેવાય સંસારી. મને ભૂખ લાગી, મને તરસ લાગી, સંસારી. મને ભય લાગ્યો, સંસારી. એટલે મનમાં ભય જન્મે, આ તો ઉપાધિનો સ્વભાવ છે. દેહ છે એટલે જન્મ તો થયો, મરવાનો જ છે. 5-25 વર્ષે મારે, ઘણા લોકો 100-150 વર્ષ, 250 વર્ષ ને ચાલુ છે એવું હોય તો બધા,
હિમાલયમાં પેલા મહાત્મા આવતા 250 વર્ષ જૂના છે, 300-500 વર્ષ જે હશે ખરું, પણ દેહ છે એટલે મૃત્યુ થવાનું છે. ના થાય તો આપણે કઈ ચિંતા નથી, પણ આ તો સામાન્ય નિયમ છે. કોઈ ધારો કે ના થાય તો નહીં થતું હોય, એટલે આપણે કેવું છોકી નથી બેસવા માંગતા, પણ સામાન્ય નિયમ એવો છે કે ભાઈ જાતસ્ય હિ ધ્રુવ મૃત્યુ, જેનો જન્મ થયો મૃત્યુ થવાનું. કદાચ કોઈ હોય એવો મહાપુરુષ મૃત્યુ થતું જ ન, કઈ વાંધો નહીં, ચિરંજીવ છે બોલે નથી થતું. ચિરંજીવી એટલે એક કલ્પ માટે, સાત કલ્પ કશા કલ્પ માટે ચિરંજીવી એટલે એવું તો નિરપેક્ષ નિત્યત્વ તો ક્યાંય હોતું જ નથી. હોય તો આપણે કશી ચિંતા, આપણને એવું જોઈતું નથી, કે 1000 વર્ષ જીવવું નથી ભાઈ આપણે, ટૂંકમાં એવું લાંબો જીવન શું કરવાનું છે. પણ દેહનો ધર્મ છે, જન્મ થાય મૃત્યુ પણ થાય, આ વસ્તુને આપણે સ્વીકારી શકીએ, ખેલ દલી ક્યાં થાય તો આપણે મોહિત ના થઈ જઈએ. શેનાથી? ભગવાનની સ્મૃતિ છે, આપણે ચલાયમાન ના થઈ જઈએ. મોહ નથ અવિવેક, અનાત્મ આત્મબુદ્ધિનો અર્થ એ મોહ, એટલે અભિમુખ્યમાન. આ ભગવાનના ભક્તમાં ક્યારે મોહ જન્મતો નથી, આ દેહના મૃત્યુને ક્યારે પોતાનું મૃત્યુ નથી માનતો. ત્યારે યુવાવસ્થા છે, વૃદ્ધાવસ્થા છે, વ્યાધિ છે, બધા દેહના ધર્મો છે, અને તો એને પોતાના ધર્મ માનો એ પ્રકારનો મોહ અવિવેક જન્મતો નથી, દેહમાં છે. ઇન્દ્રિયોમાં થાક લાગે એને થાક લાગે, ભક્તને થાક ના લાગે એવું નહીં, એ થાકી જાય, એની ડાયાબિટીસ થઈ જાય, શું ખબર પડે આપણને થાય. પેલા કે આપણે સ્વામીને પૂછ્યું કે બાળા સ્વામી આવા કેવા, તમે સંન્યાસી છે ને, એમને હાર્ટ એટેક કહેવાય, તો ભાઈ હાર્ટ હોય તો એટેક આવે ખરો, એમનું બ્લડ પ્રેશર તો બ્લડ હોય તો પ્રેશર થાય ખરું. આ સ્વામી જેવો જવાબ આવ્યો, સ્વામી ચિન્મયાજી વિશે એમને પૂછે, એમને એમ કે સંન્યાસી કઈ થવું જ ના જોયે ને, બ્રહ્મનિષ્ઠ છે તમે છે, એમને કેમ હૃદય રોગનો હુમલો કેમ આવે, તો હૃદય છે એટલે આવે કે છે, એમને કેમ બ્લડ પ્રેશર, બ્લડ હોય તો પ્રેશર થાય. તકલીફ ક્યાં છે કે મને બ્લડ પ્રેશર થયું, કે મને હુમલો આવ્યો એનો અર્થ એ તો હૃદય સાથે એક થઈ ગયો, એ જુદી વાત છે. અભિમુખ્ય માન અને પ્રાણ એટલે ભૂખ તરસ લાગવાના જ, ભૂખ લાગવાની તરસ લાગવાની લાગે. ટૂંકમાં ભક્ત આ બધી વસ્તુમાં ફેરફાર કરવો જાજો પ્રયત્ન કરતો નથી, કે જાત જાતનું કરું ભૂખ જ ના લાગે ને તરસ ના લાગે, એવું લાગે. મનમાં ક્યારેક ભય જન્મે ખરો, ક્યારેક કામ ક્રોધ મનનો ધર્મ છે, એવું છે ને કે આ બધું આ વૃત્તિઓ મનમાં જન્મે પૂર્વના સંસ્કારને કારણે, જેને વાસના કહો સંસ્કાર કહો, એના કારણે મનમાં જાત જાતની વૃત્તિ જન્મે. એવું છે ને કે પછીની ક્ષણે મારા મનમાં કયા પ્રકારની વૃત્તિ જન્મ છે હું કહી ના શકું, એ વૃત્તિ જન્મે મનમાં જન્મે. બુદ્ધિમાં કદાચ થોડીક લોભ વૃત્તિ જન્મી જાય, તૃષ્ણા જન્મી જાય, આ બધા તો દેહ ઇન્દ્રિય પ્રાણ મનોધિયામ જન્માપેક્ષિત ભયકૃત ભયતર્ષકૃત છે સંસાર ધર્મ. આ બધા સંસારના ધર્મો છે, તો ઉપાધિના સ્તરના છે, અવિમુખ્યમાન. ટૂંકમાં મોહ નથી થતો એ ધર્મને ક્યારે પોતાના ધર્મ માનતો નથી, એ જાણે છે કે આ બધા ધર્મો આના છે. જોકે ભક્તરામનો ભય જન્મ એવું માનતો નથી, કે તૃષ્ણા જન્મ એવું માનતો નથી, કે ક્રોધ જન્મ એ માનતો નથી. પા તો માનો કે આ મનના ધર્મ છે, ટૂંકમાં કહેવાનો ભાવ એ છે કે એ બધું એનું એ આ કામ ક્રોધ લોભ બધું કશું જન્મે એવું માનતો તો નથી હું તો, કે ભય જન્મે વગેરે જે ભગવાનની સ્મૃતિમાં નિષ્ઠ છે. પણ અહીં તો કહેવામાં આવ્યું કે ધારો કે મનમાં પૂર્વના સંસ્કારને કારણે આવું કશું જન્મ્યું પણ ખરું, તો પણ એ ક્યારે પણ એનો આરોપ પોતાને પણ કરતો નથી. કેમ? હરે હે સ્મૃત્યા, શેને કારણે? સતત ભગવાનના સ્મરણને કારણે. કયા પ્રકારનું સ્મરણ? આત્મરૂપે સ્મરણ થવાના કારણે, એ ભગવત ભાવમાં અનિષ્ઠ થવાના કારણે. કહેવાનો ભાવ એ છે કે આ બધા ઉપાધિના ધર્મો એને ભગવાનની સ્મૃતિથી ક્યારે પણ ચલિત નથી કરતા. બસ ભૂખ લાગી એટલે ભગવાન ભૂલાઈ ગયો, તરસ લાગી એટલે ભગવાન ભૂલાઈ ગયો, કઈ થયું તો ભગવાન ભૂલાઈ ગયો, એનો અર્થ કે આપણે વિચલિત થઈ ગયા. એ કે ગુનો નથી, પણ
આ ભાગવતોત્તમ ભગવાન શ્રેષ્ઠ ભક્ત કયો છે? આ બધું થયા કરતું હોય ઉપાધિ ને અસ્ત્ર છતાં પણ ભાગવત શુભ હરે સ્મૃત્યા. આ ભગવાનની સ્મૃતિને કારણે ભગવાનની સ્મૃતિમાં ભગવાનના જ્ઞાનમાં એવો નિષ્ઠ છે કે આ બધા સંસાર ધર્મ આવે ને જાય, આ તો ઉપાધિના ધર્મ છે, એને કારણે જયારે ક્યારે ચલાયમાન થતો નથી. येषां द्वंद्वगतं पापं जनानां पुण्यकर्मणां ते द्वंद्वमोह निर्मुक्तः भजन्ते मां दृढव्रताः नुनुक्ताः भजन्ते मां दृढव्रताः. गीता में यह श्लोक उद्धृत करा माया. येषां द्वंद्वगतं, येषां जनानां पुण्यकर्मणां पापं अंतगतं, जो अपना मार्ग में एक अवरोध छे, ભક્તિ માં અવરોધ ગણો, જ્ઞાન માં અવરોધ ગણો, માત્ર પૂર્વનું પાપ, બીજું કશું જ નહીં. આપણી જાતને પાપી કહેવાની જરૂર નથી, પણ આપણામાં જે કઈ કચાશ હોય, ભક્તિભાવમાં કચાશ હોય, જ્ઞાનમાં કચાશ હોય, જે કચાશ હોય, જે કઈ અવરોધ આપણે આવતા હોય માત્ર પૂર્વના કર્મને કારણે, એને પાપ કહેવામાં આવ્યું. જે આપણામાં રાગદ્વેષ જન્માવે, આ કામ ક્રોધ જન્માવે, આ બધા પ્રત્યાગતો જન્માવે, એમ કરીને આપણને ભક્તિથી જ્ઞાનથી વિમુખ બનાવી દે, એ પેલા અવરોધો છે, અસુરો બધા છે, એ પૂર્વના કર્મ. એટલા જ માટે આપણા જીવનમાં સતત પુણ્ય કર્મ કરતા જ રહેવું જોઈએ. પુણ્ય એટલે દાન, પુણ્ય એટલે પુણ્ય કર્મ. કયું કર્મ પુણ્ય કહેવાય? જે કર્મમાં, એટલે યોગ કર્મ સુકૌશલ, જે કર્મ કરતી વખતે ભગવાનનું સ્મરણ થતું હોય, જે કર્મમાં ભગવાનને પ્રસન્ન કરવા માટેની ભાવના હોય, એ પુણ્ય કર્મ. તો આ રીતે આપણે જેમ જેમ આપણા જન્મમાં પુણ્યનો પ્રભાવ વધતો જાય, તેમ તેમ પેલા પાપ કર્મ અસર ઓછો થતી જાય, તેમ તેમ આ બધા અવરોધો દૂર થાય. બાકી ભક્તિ તો આપણો સ્વભાવ જ છે, કે એવું નથી કે બહારથી મેળવવાની હોય, પરંતુ અપૂર્વના કર્મને કારણે અવરોધ આવી ગયો છે, ભલે આવ્યો, એટલે એને કારણે પોતાની જાતનો તિરસ્કાર કરવાની જરૂર નથી, સાથે સાથે આ જોડે બેસી રહેવાની જરૂર નથી. આમ સ્વામી શ્રદ્ધામાં જન્મત ભક્તિભાવ જન્મત શ્રદ્ધા કઈ જન્મતી નથી, કઈ વાંધો નહીં. પુણ્ય કર્મ કરો, સત્કર્મ કરો, ભગવાનને ખુશ કરવાનો પ્રયત્ન કરો, એમાં શ્રવણમ, કીર્તનમ, સ્મરણમ, પાદ સેવનમ બધું પણ આવે, અથવા તો ભગવત ભાવથી જે કે આપણે સેવાના ભાવથી જે કંઈ કરતા કરીએ, તો શું છે કે येषां त्वंतगतं पापं जनानां पुण्यकर्मणां, जे पुण्यशाळी लोकोना पापनो अंत आवी गयो छे, एटले जेमना हृदयमां कोई अवरोध रह्यो नथी हवे, ते द्वंद्व मोह निर्मुक्ताः, आ द्वेष ने हर्षना द्वंद्वथी मोह मुक्त थई गया, ભજંતે માં દૃઢવ્રતાઃ, એ લોકો પોતાના વ્રતમાં દૃઢ રહીને મારું ભજન કરે છે. એ જ કેમ અભિમુખ્યમાન હૈ શ્રુત્યા હરે ભાગવત પ્રધાન હૈ, ભગવાનની સ્મૃતિને કારણે જે ક્યારે પણ મોહિત થતા નથી, કહેવામાં આવ્યું કે એ ભગવાનના ભક્તોમાં શ્રેષ્ઠ ભક્ત છે. ચાલો આપણે અહીંયા આગળ આજે પૂરું કરીએ. जन्माद्यस्य यतोऽन्वयादितर्तश्चार्थेष्वभिघ्नस्वराट् तेने ब्रह्मरुदाय आदिकवये मुह्यन्ति यत्सूरयः तेजोवारिमृदां यथा विनिमयो यत्र त्रिसर्गो मृषा
धामना स्वेन सदा निरस्तकुहकं सत्यं परं धीमहि सच्चिदानंद रूपाय विश्वोत्पत्यादि हेतवे तापत्र विनाशाय श्रीकृष्णाय वयं नमः। ओम पूर्णमदः पूर्णमिदं पूर्णात् पूर्णमुदच्यते पूर्णस्य पूर्णमादाय पूर्णमेवावशिष्यते। ओम शांति शांति शांति। हरि ओम श्री गुरुभ्यो नमः। हरि ओम।